Hello guys, previous session we are studied about organizational behavior. Now we are studying new subject with the marketing management. What is the marketing management? In which first unit product decision. Introduction. For developing any kind of marketing strategies, the product is the most important tool in a marketing mix. Marketing mix એમાં શું તો કે મેઇન પાર્ટ શું છે માર્કેટિંગ મિક્સનો તો કે બધાની માર્કેટિંગ સ્ટ્રેટેજી એક બનાવવાની કે જેને લીધે લઈ અને માર્કેટિંગ છે આગળ પડતું વધારે રીતે થાય. પ્રોડક્ટ ઇઝ કન્સિડર્ડ એઝ અ સેન્ટ્રલ પાર્ટ ઓફ ઓલ માર્કેટિંગ એક્ટિવિટીઝ. માર્કેટિંગ એક્ટિવિટીઝનો જે મેઇન પાર્ટ છે એ શું છે તો કે પ્રોડક્ટ. Without the product, there is a no possibility of marketing. પ્રોડક્ટ વગર કોઈ પણ વસ્તુનું માર્કેટિંગ થતું નથી. આપણે બજારમાં જઈએ કોઈ પણ વસ્તુ આપણે સેલ કરવી હોય તો એના માટે કોઈ વસ્તુ એ કઈ વસ્તુ છે પ્રોડક્ટ વગર આપણે શેનું સેલ કરવાના તો કોઈ પણ વસ્તુ માર્કેટિંગ કરવા માટે એની કોઈ પ્રોડક્ટ પર્ટિક્યુલર વસ્તુની જોવી જરૂરી છે જેનું આપણે માર્કેટિંગ કરી શકીએ. We can say that from marketing point of view, product is the basic element and all of other marketing parameters like price, distribution and promotion depends upon product design. હવે આમાં એવું કહેવા માગે છે કે આપણે માર્કેટિંગ કરીએ તો માર્કેટિંગમાં આપણે અલગ અલગ વસ્તુ આપણે પ્રોડક્ટનું માર્કેટિંગ કરતા હોય તો એની પ્રાઇસ શું છે એ ડિસાઇડ કરવી, ડિસ્ટ્રીબ્યુશન કેટલાથી કેટલી જગ્યામાં કરવું એ ડિસિઝન લેવું અને પ્રમોશન કે કેટલી પ્રાઇસ રાખવી ને એનું પ્રમોશન કઈ કઈ જગ્યાએ કરવું ને એ ડિપેન્ડ કરે છે કોના ઉપર તો કે પ્રોડક્ટના ડિસિઝન ઉપર ડિસાઇડ કરે છે કે આ પ્રોડક્ટ છે તો આ પ્રોડક્ટની પ્રાઇસ એટલી હશે. પછી આપણે એક્ઝામ્પલ જોઈએ આપણે એનું તો કે આપણે આ કોઈ પણ વસ્તુ એક શોપ આપણે સેલ કરતા હોય તો શોપની પ્રાઇસ આપણે અહીંયા એક શોપ 10માં સેલ કરતા હોય જ્યારે શોપમાં અંદર દુકાનમાં હોય એમાં કોઈ 12માં શોપમાં સેલ કરતું હોય તો આપણે 10માં તો બધા જે કસ્ટમર છે આપણી પાસે અટ્રેક્ટ થશે ને આપણી પાસેથી વસ્તુ લેશે. એ જ વસ્તુ આપણે 15 રૂપિયા કરી નાખશું તો કોઈ આપણી પાસેથી લેવાના નથી. તો આપણે એ રીતે ડિસિઝન લેવો જોઈએ કે માર્કેટમાં કઈ રીતે પ્રાઇસ એનું ડિસ્ટ્રીબ્યુશન કેવી જગ્યાએ ચાલે છે અને એ બધું કોના ઉપર ડિસાઇડ કરે છે તો કે પ્રોડક્ટના ડિસિઝન ઉપર. નેક્સ્ટ ઇઝ અ ડેફિનેશન. અ પ્રોડક્ટ ઇઝ અ ટેન્જિબલ ઓફરિંગ ફ્રોમ ધ માર્કેટ ટુ કન્ઝ્યુમર. પ્રોડક્ટ શું છે તો કે દેખાય ટેન્જિબલ ઓફરિંગ ફ્રોમ ધ માર્કેટ ટુ કસ્ટમર. માર્કેટથી કસ્ટમર સુધી પહોંચાડવાની એક લિંક છે, બરાબર. એટલે એ ક્લાસિકલ કન્સેપ્ટથી સમજાવે છે. જ્યારે મોડર્ન સબ્જેક્ટમાં કેમ કહે છે તો કે ઇટ ગોઝ બિયોન્ડ being a tangible offering to deliver value or utility to consumers. કન્ઝ્યુમરને યુઝ કરવા માટે કોઈ પણ વસ્તુની જે જરૂર પડે છે ને એ પ્રોડક્ટ આપણે સેલ્સમેને કન્ઝ્યુમર સુધી પહોંચાડવાની એ જે આખી ચેઇન થાય છે એને પ્રોડક્ટ કહેવામાં આવે છે. અને એ પ્રોડક્ટ કેના કન્સેપ્ટમાં તો કે મોડર્ન કન્સેપ્ટમાં કહે છે. પહેલું જે જોયું તે ક્લાસિકલ કન્સેપ્ટ હતું. નાવ ઇમ્પોર્ટન્સ ઓફ પ્રોડક્ટ. પ્રોડક્ટ ઇઝ અ સેન્ટ્રલ પોઈન્ટ ઓફ માર્કેટિંગ એક્ટિવિટીઝ. કેવો પોઈન્ટ છે તો કે ઓલ એક્ટિવિટીઝ માર્કેટિંગની જે બધી એક્ટિવિટી થતી હોય ને એનો મેઇન પોઈન્ટ ઇઝ અ પ્રોડક્ટ. ઓલ ધ માર્કેટિંગ એક્ટિવિટીઝ ડિપેન્ડ ઓન અ પ્રોડક્ટ ડિસિઝન. બધી માર્કેટની એક્ટિવિટી કોના પર ડિપેન્ડ કરે છે તો કે પ્રોડક્ટના ડિસિઝન ઉપર. વિધાઉટ અ પ્રોડક્ટ ઓલ અધર એલિમેન્ટ્સ લાઇક ડિસ્ટ્રીબ્યુશન, એડવર્ટાઇઝિંગ, સેલિંગ એક્સેટ્રા આર યુઝલેસ. પ્રોડક્ટની આપણે બધી વસ્તુઓ જોઈએ, પ્રોડક્ટ વગર બધી વસ્તુઓ નકામી છે. તો કે કઈ વસ્તુઓ નકામી છે તો ડિસ્ટ્રીબ્યુશન, એડવર્ટાઇઝિંગ. પ્રોડક્ટ ન હોય તો આપણે એડવર્ટાઇઝિંગ શેનું કરીએ? પ્રોડક્ટ ન હોય તો આપણે એનું ડિસ્ટ્રીબ્યુશન શેનું થાય? પ્રોડક્ટ ના હોય તો સેલિંગ કરવાનું કઈ વસ્તુનું. એટલે પ્રોડક્ટ વગર બધી વસ્તુ કેવી છે તો કે યુઝલેસ છે એવું કહેવામાં આવે છે. Product is a starting point of planning. Product is a planning defined other planning like distribution, promotion, sales, etc. Without a product, no other marketing planning can be done. પ્રોડક્ટ વગર એક પણ વસ્તુનું માર્કેટિંગ કે પ્લાનિંગ છે એ સક્સેસ થતું નથી. એટલે કોઈ પણ વસ્તુ માર્કેટની સ્ટાર્ટિંગમાં આપણે પ્રોડક્ટ ડિસાઇડ કરવી કમ્પલસરી છે. પછી પ્રોડક્ટ ડિસાઇડ થઈ જાય તો પછી એની પ્રાઇસ છે, એનું ડિસ્ટ્રીબ્યુશન છે, એનું પ્રમોશન છે, એનું સેલ્સ કઈ જગ્યાએ કરવું એ બધું આપણે કન્ટિન્યુ શોધતું રહેવું પડે છે. પણ જ્યારે વિધાઉટ વગર પ્રોડક્ટ કોઈ આપણે સેલ કરીએ તો એના માટે પ્લાનિંગ કોઈ પણ સક્સેસ થતું નથી. ધ પ્રોડક્ટ શુડ હેવ સમ સ્પેશિયલ ફીચર્સ વિચ અટ્રેક્ટ ધ કન્ઝ્યુમર ટુ બાય પ્રોડક્ટ. એના માટે એવા સ્પેશિયલ ફીચર્સ રાખે કે જેનાથી કન્ઝ્યુમર અટ્રેક્ટ થાય અને વસ્તુ ખરીદી લે. ધીસ ફીચર્સ આર કન્સિડર્ડ એઝ અ સેલિંગ પોઈન્ટ્સ ઓફ ધ પ્રોડક્ટ. એ હું તમને કહું એ બધા પોઈન્ટ છે એ બધા એમાં ઇન્ક્લુડિંગ છે. ફર્સ્ટ ઇઝ ટેન્જિબલ એન્ડ ઇનટેન્જિબલ. દેખાય એવી અસેટ્સ, ના દેખાય એવી ટેન્જિબલ, ના દેખાય એવી બેનિફિટ્સ ઓફ ધ પ્રોડક્ટ. હવે આપણે કોઈ પણ વસ્તુ સેલ કરી તો
એના બેનિફિટ્સ આપણે કસ્ટમરને કહીએ કે આનું આ બેનિફિટ છે, આનું આ બેનિફિટ છે, તો એ જલ્દી વધારે પ્રેફર ઇન્ડ્યુસ થશે એ વસ્તુ ખરીદવા માટે. થર્ડ ઇઝ અ ડિઝાઇન. આપણે ડિઝાઇન એવી રીતના રાખવાની કે એ જોઈને જ ખાલી એનો બાહ્ય દેખાવ છે ને એની અપિરિયન્સ જોઈને જ કસ્ટમર છે ને એ વસ્તુ ખરીદવા માટે પ્રેરે. ધેન ધ સાઇઝ. એની સાઇઝ કેવી હોવી જોઈએ? તો કે કસ્ટમર ઉપાડી ન શકે ને હાલીને લઈ ના જઈ શકે ને એવી સાઇઝ ના હોવી જોઈએ. સાઇઝ એવી જ હોવી જોઈએ કે વસ્તુના ભલે 3 પેકિંગ થાય પણ એ સાઇઝ પ્રોપર હોવી જોઈએ. ધેન શેપ એન્ડ કલર. શેપ ને કલર કેવો જોઈએ? શેપ અટ્રેક્ટિવ, કલર એટ્રેક્ટિવ. કે પહેલી વખતમાં જોતા ડિસ્પ્લેમાં આપણે જોઈએ બજારમાં જઈએ તો ડિસ્પ્લેમાં બધા લગાવેલા હોય તો ડિસ્પ્લેમાં કેવા કલર્સ લગાવેલા હોય? તો કે જેથી કરીને કન્ઝ્યુમરની આઈઝને અટ્રેક્ટ કરે અને કન્ઝ્યુમર જોતા જેવું થાય કે આને ખરીદી લેવું જોઈએ. એટલે શેપ અને કલર એવા ડિસાઇડ કરવાના. ધેન ફિનિશિંગ. ફિનિશિંગ એટલે કેટલું એનું પ્રોપર ફિનિશિંગ આપવાનું કોઈ પણ પ્રોડક્ટનું કે જેથી કરીને કસ્ટમર અવેલેબલ થાય. ધેન સપોર્ટ સર્વિસ વિથ પ્રોડક્ટ્સ. એટલે પ્રોડક્ટ્સની આપણે કોઈ પણ વસ્તુ સેલ કરી દીધા પછી આફ્ટર સેલ સર્વિસ અમુક વસ્તુમાં આવતી, જેમ કે આપણે આરો પ્લાન્ટ જોઈએ તો આરો પ્લાન્ટમાં બધા લગાવી જાય પછી અમુક ટાઈમે આપણે કોલ કરીએ એટલે એ લોકો સાફ ને એવું બધું કરતા, એટલે આફ્ટર સેલ સર્વિસ એ આપતા હોય છે. ધેન પ્રાઇઝ ઓફ ધ પ્રોડક્ટ. પછી પ્રાઇઝની પ્રોડક્ટની પ્રાઇઝ નક્કી કરવાની કે કઈ પ્રાઇઝ આપણને માર્કેટમાં આ પ્રાઇસ છે તો આપણે એના કરતાં 5 રૂપિયા વધારે રાખીને વેચી તો એ પોસિબલ નથી. પ્રોફિટ માટે આપણે જો એ વસ્તુ કરીએ તો એ પોસિબલ નથી. પણ આપણે માર્કેટની સાથે હોય એવી પ્રાઇસ રાખવાની અથવા તો એના કરતાં 1-2 રૂપિયા ઓછા લેસ કરીને પણ આપણે કસ્ટમરને બાંધી લેવાના. પ્રોડક્ટ સેફ્ટી. હવે પ્રોડક્ટ એવી કોઈ વસ્તુ હોય કે આપણે પ્રોડક્ટ ખરીદી કે જેના ઉપર એવું સેલ આપણે ખરીદી, જેમ કે ચાર્જેબલ સેલ હોય એમાં ખરીદી પછી એમ કે એમાં લખેલું આવે છે કે પ્રોડક્ટની સેફ્ટીમાં ક્રોસ નિશાન કરેલું હોય કે ડેન્જરસ છે. અમુક ટાઈમે તમે ચાર્જ કરવા મૂકો સેલ તો અમુક ટાઈમે ડેન્જરસ બને એમાં લખેલું હોય છે કે એમાં નિશાને કરે. એટલે કોઈ પણ એવી સેફ્ટીવાળી પ્રોડક્ટ હોય તો એમાં નીચે એ લોકો એ આપી જ દે છે કે હવે આ સેફ્ટીવાળી પ્રોડક્ટ નથી. કંપનીઝ બ્રાન્ડ ઇમેજ એન્ડ પ્રેસ્ટીજ. એટલે કંપનીની જે બ્રાન્ડ હોય, બ્રાન્ડનો લોગો લગાવેલો જ હોય બધી વસ્તુમાં. એની બ્રાન્ડ હોય પોતાની, બ્રાન્ડનો લોગો એ લોકો લગાવેલો જ છે. પછી એની પ્રેસ્ટીજ, એની ઇમેજ શું છે એ દર્શાવે છે. જનરલી કન્ઝ્યુમર આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન અ ગાર્ડિયન્સ એન્ડ ધ એલિમેન્ટ ઓફ પ્રોડક્ટ. એને કોઈ બીજી કોઈ કસ્ટમરને એવી કોઈ વસ્તુમાં રસ નથી કે જે નકામી હોય. એને બધી કઈ વસ્તુમાં તો કે આપણે આગળ જોઈએ એ બધી વસ્તુમાં જ કસ્ટમરને ઇન્ટરેસ્ટ હોય છે. દે આર જનરલી ઇન્ટરેસ્ટેડ ઇન પ્રોડક્ટ પરફોર્મન્સ એન્ડ સેટિસ્ફેક્શન ધેટ એ પ્રોડક્ટ ઇઝ ડિલિવર ટુ ધેમ. એના સુધી પહોંચે ને એને એ વસ્તુ સક્સેસફુલ પહોંચે અને એને એ વસ્તુનું સેટિસ્ફેક્શન થાય કે સંતોષ થાય તો એ વસ્તુ કામની. હવે આપણે જોઈએ ઇમ્પોર્ટન્સ. પ્રોડક્ટ્સ ઇઝ અ સેન્ટ્રલ પોઈન્ટ ઓફ વ્યૂ ઓલ માર્કેટિંગ એક્ટિવિટીઝ ડિપેન્ડ ઓન ધ પ્રોડક્ટ ડિસિઝન. એટલે બધી એક્ટિવિટી કોના પર ડિપેન્ડ છે? તો કે માર્કેટ ઉપર. વિધાઉટ અ પ્રોડક્ટ વગર ઓલ અધર એલિમેન્ટ લાઇક ડિસ્ટ્રીબ્યુશન, એડવર્ટાઇઝમેન્ટ અને સેલિંગ ને એ બધું કેવું છે? તો કે નકામું છે. હવે તેને આપણે જોઈએ કે પ્રોડક્ટ ઇઝ અ સ્ટાર્ટિંગ point of view planning product and planning defined other planning like distribution, promotion, sales etc. આ બધું છે ને આ બધું કોના ઉપર ડિપેન્ડ કરે છે? તો કે પ્રોડક્ટ ઉપર. વિધાઉટ અ પ્રોડક્ટ વગર નો અધર માર્કેટિંગ પ્લાનિંગ કેન બી ડન. બીજા એકે માર્કેટિંગના પ્લાનિંગ કે એ બધું સક્સેસ જતું નથી. ઇમ્પોર્ટન્સ ઓફ પ્રોડક્ટ ઇન વિચ કન્ટિન્યુ. પ્રોડક્ટ ઇઝ એન્ડ. એટલે પ્રોડક્ટ છે એ વસ્તુનો અંત છે. સમ માર્કેટર્સ મેક લો ક્વોલિટી પ્રોડક્ટ્સ ઇન ધ માર્કેટ ટુ અર્ન મેક્સિમમ પ્રોફિટ. એટલે અમુક લોકો હોય, અમુક સેલ્સમેન હોય એ લો પ્રોડક્ટ સેલ કરે, લો ક્વોલિટીવાળી પ્રોડક્ટ સેલ કરે. શું શેના માટે? તો કે મેક્સિમમ પ્રોફિટ મેળવવા માટે. પણ એવું ન હોય. અમુક લોકો બ્રાન્ડ લેવાવાળા જ હોય તો એ લોકોને શું હોય? તો કે પ્રોડક્ટ હાઈ ક્વોલિટીની પ્રોડક્ટ જોતી હોય જેનાથી એને પ્રોફિટ હાઈ થાય. એટલે આ બધાના માઇન્ડસેટ ઉપર અલગ અલગ કન્ઝ્યુમરના અલગ અલગ માઇન્ડસેટ હોય છે કે અમુક એમ કે લો ક્વોલિટીવાળી વસ્તુ લઈ પણ પૈસા ઓછા દે અને અમુક એમ કે છે હાઈ ક્વોલિટીવાળી વસ્તુ લઈને પૈસા વધુ દે. પણ આ લોકોને સેલ્સમેનના નજરથી જોઈએ તો લો ક્વોલિટી વસ્તુ દે તો મેક્સિમમ પ્રોફિટ થાય અને જ્યારે હાઈ ક્વોલિટીવાળી વસ્તુ દે તો ઓછો પ્રોફિટ થાય. વેરી સૂન ધે વિલ બી કિક્ડ આઉટ બાય ધ કન્ઝ્યુમર્સ. એટલે આવી રીતના જે વિચાર કરવાવાળા હશે ને એની પાસેથી જલ્દી ગ્રાહક જતા રહેશે, જલ્દી કન્ઝ્યુમર જતા રહેશે. Therefore, market has to concern on the product quality, features, size, etc.
તો આ બધું કોના પર ડિપેન્ડ કરે છે? તો કે પ્રોડક્ટની ક્વોલિટી સારી હોવી જોઈએ, પ્લસમાં પ્રાઇસ કેવી હોવી જોઈએ? તો કે રિઝનેબલ હોવી જોઈએ. ફીચર્સ એટલે એના પ્રોડક્ટના ફીચર્સ સારા સારા હોવા જોઈએ. અને આ બધું એનું પ્રોડક્ટનું ડિસિઝન છે મેકિંગ કર્યું હોય એ બધું જળવાવું જોઈએ. એટલે એવી બધી વસ્તુ હોવી જોઈએ. એના એના જે ફીચર્સ છે, પછી એની સાઇઝ છે, પછી એનો શેપ છે, એનો અપિયરન્સ છે, દેખાવ છે, એ બધું કેવું હોવું જોઈએ? તો કે સારું હોવું જોઈએ. they then can satisfy their customers need, જેથી કરીને એના ગ્રાહકોની જરૂરિયાત સંતોષે છે. The basic objective of marketing is that to satisfy customer need and a profit. એની બેસ્ટ એની વે કયો હોવો જોઈએ? તો સેલ્સમેનનો કે તો કન્ઝ્યુમરની નીડ સેટિસ્ફાય અને પોતાને મેક્સિમમ પ્રોફિટ થાય. આ બે વસ્તુથી જ કોઈક સેલ્સમેન હોય ધંધો કરતો હોય. That is why product is considered as the end and means ઓફ સેટિસ્ફેક્શન ઓફ કન્ઝ્યુમર. એટલે કન્ઝ્યુમરની જે સેટિસ્ફેક્શન છે ને એ છેલ્લે સંતોષવા માટે ત્યાં સુધીનું જ્યાં સુધી વર્ક કરશે સેલમેન, કે જ્યાં સુધી કોઈ ગ્રાહક છે ને એ પોતાની વસ્તુથી સંતોષ ના પામી લે. From the above discussion, we can say that marketers require effective marketing strategies to maintain, improve their quality standard which will satisfy their customer demands. એટલે જે કસ્ટમરની ડિમાન્ડ હશે એ સેલ્સમેને બધું એને પૂરું પાડવું પડશે, બધું એને કન્ટિન્યુઅસ આપતું રહેવું પડશે. થેન્ક યુ વેરી મચ. ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ પ્રોડક્ટ.